कर्पूर गौरम करुणावतारम संसार सारम भुजगेन्द्रहारम सदा वसंतम हृदयारविंदे भवम भवानी सहितम नमामि। कपूर जेवा गौर वर्णवाळा करुणाना अवतार संसारनो सार नागदेवना हारवाळा हृदयरूपी कमळમાં વસનાર એવા ભવ નામધારી મહાદેવને ભવાની સહિત હું નમસ્કાર કરું છું। નમસ્તે મિત્રો, કેમ છો બધા? મજામાં? ફરીથી આપ સૌનું સ્વાગત છે આપણી ચેનલ સેક્રેટ વર્સિસ ગ્લોબલમાં। આજના વિડીયોમાં આપણે જાણીશું 12 જ્યોતિર્લિંગના અવતારો જે શિવ પુરાણના શતરુદ્ર સંહિતામાં આપેલા છે અને જેના દર્શનથી શું પુણ્યફળ પ્રાપ્ત થાય છે। શિવજીના 12 જ્યોતિર્લિંગો જે જ્યોતિ સ્વરૂપે શિવજી પોતે એ લિંગોમાં બિરાજમાન છે અને તે દરેક લિંગના દર્શનનું આપણે આજે મહાત્મ્ય જાણીશું। ટૂંકમાં જાણીશું, ખૂબ જ સરસ છે અને શિવ પુરાણ અનુસાર છે, તો ચોક્કસ વિડીયોમાં છેલ્લે સુધી જોડાજો અને કોમેન્ટમાં હર હર મહાદેવ ચોક્કસ લખજો। સૌપ્રથમ શિવજીના 12 જ્યોતિર્લિંગનો સ્તોત્ર। સૌરાષ્ટ્રે સોમનાથમ ચ શ્રીશૈલે મલ્લિકાર્જુનમ ઉજ્જૈન્યામ મહાકાલમ ઓમકારમ મમલેશ્વરમ પરલ્યામ વૈદ્યનાથમ ચ ડાંકિન્યામ ભીમશંકરમ સેતુ બંધે તુ રામેશમ નાગેશમ દારુકાવને વારાણસ્યામ તુ વિશ્વેશ્વમ ત્ર્યંબકમ ગૌતમી તટે હિમાલયે તુ કેદારમ ભૃષ્મેશમ ચ શિવાલયે એતાની જ્યોતિર્લિંગાની સાયં પ્રાતઃ પઠેન નરઃ સપ્ત જન્મ કૃતમ પાપમ સ્મરણેન વિનશ્યતિ। આ 12 જ્યોતિર્લિંગના નામોનું સવારમાં ઉઠી અને રાત્રે સૂતી વખતે જે ઉચ્ચારણ કરે છે તે સર્વે 7 જન્મોના પાપોથી છૂટી જઈ સર્વ સિદ્ધિરૂપ ફળ પામે છે એવું શિવ પુરાણમાં વર્ણન છે જ। મિત્રો, પાતાળમાં પણ શિવલિંગો છે, સ્વર્ગમાં તથા પૃથ્વી પર પણ શિવલિંગો આવેલા છે। દેવો, અસુરો તથા મનુષ્યો સહિત ત્રણેય જગત શંભુ વડે વ્યાપ્ત છે। લોકો પર કૃપા કરવા શિવજી લિંગ સ્વરૂપે બધે જ તેઓ વિરાજમાન થયા છે। મહેશ્વર તીર્થમાં તથા અન્ય સ્થળે વિવિધ લિંગ સ્વરૂપો ધારણ કરેલા છે। જ્યાં જ્યાં જે કાળે ભક્તોએ ભક્તિથી શંભુનું સ્મરણ કર્યું છે ત્યાં ત્યાં તે કાળે અવતાર લઈને પાછા જ શિવલિંગ સ્વરૂપે તેઓ બિરાજિત થયા છે। જે મુખ્ય શિવલિંગો છે, જે જ્યોતિર્લિંગ તરીકે આપણે ઓળખીએ છીએ, તેમની કથા આજે આપણે જાણીશું, તેમના દર્શનનું મહાત્મ્ય આજે આપણે જાણીશું, જે શિવપુરાણના શતરુદ્ર સંહિતામાં આપેલું છે, જેના દર્શન તથા સ્પર્શ કરવાથી લોકોને સંપૂર્ણ આનંદ આપનાર છે। તેમાંના પહેલા છે સૌરાષ્ટ્રના સોમનાથ મહાદેવ। ચંદ્રના દુઃખનો નાશ કરનાર છે અને પૂજન કરવાથી ક્ષય, કોઢ આદિ રોગોનો નાશ કરે છે। તે સોમનાથ શિવના અવતાર હોય લિંગ રૂપે રહ્યા છે અને પૂર્વે પવિત્ર સૌરાષ્ટ્ર દેશમાં ચંદ્રે તેમને પૂજ્યા હતા। ત્યાં જ સર્વ પાપોનો નાશ કરનારો ચંદ્રકુંડ છે, જેમાં સ્નાન કરી બુદ્ધિમાન મનુષ્ય સર્વ રોગોથી મુક્ત થાય છે। સોમેશ્વર નામનું શિવનું મહાલિંગ પરમાત્મા રૂપ છે। તેમનું દર્શન કરી માણસ પાપથી છૂટે છે અને ભોગ તથા મોક્ષ મેળવે છે। ત્યારબાદ બીજું શિવલિંગ છે ગિરી પર્વત પર મલ્લિકાર્જુન નામે શિવનો બીજો અવતાર લિંગ રૂપે થયો છે। તે ભક્તોને ઈચ્છિત ફળ દેનાર છે। લિંગ રૂપે સ્તુતિ કરાયેલ તે શિવ પોતાના પુત્ર કાર્તિકેયને મહાપ્રેમથી મળવાના કારણે પોતાના પર્વત કૈલાસ ઉપરથી ત્યાં ગયા હતા। તે બીજું જ્યોતિર્લિંગ છે। દર્શન તથા પૂજનથી તે મહાસુખ કરનાર છે અને અંતે મુક્તિ આપનાર છે। ઉજ્જૈન નગરીમાં મહાકાલ નામે શિવનો ત્રીજો જ્યોતિર્લિંગ સ્વરૂપે અવતાર થયો છે। તે પોતાના ભક્તજનોની રક્ષા કરનાર છે। દૂષણ નામના અસુર વેદ ધર્મનો નાશ કરી રહ્યો હતો અને ઉજ્જૈનમાં જઈને બ્રાહ્મણોનો શત્રુ બની તેણે તેમનો સર્વનાશ કરવા માંડ્યો। ત્યારે દેવો તથા બ્રાહ્મણોએ સ્તુતિ કરવાથી મહાકાલે રત્નમાળ દેશમાં વસતા તે અસુરને માત્ર હુંકારથી તરત જ બાળી નાખ્યો હતો। એ મહાકાલ તે અસુરને માર્યા પછી દેવોની પ્રાર્થના ઉપરથી જ્યોતિર્લિંગ સ્વરૂપે ત્યાં રહ્યા છે અને પોતાના ભક્તોની રક્ષા કરી રહ્યા છે। એ મહાકાલ નામનું જ્યોતિર્લિંગનું દર્શન કરી સ્વસ્થ ચિત્તે તેમની પૂજા કરી મનુષ્ય સર્વ કામનાઓ તથા પરમ ગતિ પામે છે। પરમાત્મા શંભુનો ઓમકાર નામે ચોથો અવતાર તે પરમેશ્વર રૂપ છે। તે પણ ભક્તોને ઈચ્છિત ફળ આપનાર છે। મહાદેવ પોતાના પાર્થિવ લિંગમાંથી પ્રગટ્યા છે। તેમનું ભક્તિપૂર્વક સ્થાપન કરાયું છે અને તેમને વિંધ્યની કામના પૂરી છે। દેવોએ તેમની પ્રાર્થના કરી ત્યારે 2 સ્વરૂપે ત્યાં તે રહ્યા છે। તેમાંના લિંગરૂપ ભક્તવત્સલ ઓમકાર ભોગ તથા મોક્ષ આપનાર છે
પ્રણવમાં ઓમકાર નામે ઉત્તમ લિંગ રહ્યું છે, તેમજ પાર્થિવ લિંગ પરમેશ્વર નામે થયેલ છે, જેમનું પૂજન તથા દર્શન કરવાથી ભક્તોને ઈચ્છિત ફળ મળે છે. તે મહાદિવ્ય એ જ્યોતિર્લિંગનું તમારી આગળ વર્ણન મેં કર્યું છે મિત્રો. 5મા છે કેદારનાથ જ્યોતિર્લિંગ. ભગવાન વિષ્ણુના અવતાર સમાન 2 ઋષિઓ નર અને નારાયણ તેમજ પાંડવોની કથા આ જ્યોતિર્લિંગ સાથે જોડાયેલી છે. હિમાલયના બદ્રિકાશ્રમમાં પાર્થિવ શિવલિંગ બનાવી અને નર તથા નારાયણ ઋષિ વર્ષો સુધી ઘોર તપ કરતા હતા. તેમની ભક્તિથી પ્રસન્ન થઈને ભગવાને તેમને વરદાન માગવા કહ્યું. ત્યારે લોક કલ્યાણ માટે તેમણે શિવજીને ત્યાં જ જ્યોતિર્લિંગ સ્વરૂપે સ્થિર થવાની વિનંતી કરી, જે કેદારેશ્વર તરીકે ઓળખાયું. આ ઉપરાંત પાંડવોની પાપ મુક્તિની ઈચ્છાથી ભગવાન શિવના દર્શન કરવા જ્યારે હિમાલય પર્વત પર આવે છે, ત્યારે શિવજી પાંડવોથી નારાજ હતા. તેથી તેમણે આખલાનું રૂપ ધારણ કર્યું અને પશુઓના ટોળામાં ભળી ગયા. જ્યારે ભીમે વિશાળ રૂપ ધારણ કરીને 2 પહાડો પર પગ મૂક્યા, ત્યારે બધા પશુઓ પગ નીચેથી નીકળી ગયા, પણ શિવજી રૂપી આખલો નીકળ્યો નહીં અને ભીમે શિવજીને ઓળખી કાઢ્યા. શિવજી જ્યારે જમીનમાં સમાવા લાગ્યા, ત્યારે ભીમે તેનો પીઠનો ભાગ પકડી રાખ્યો અને આ જોઈ શિવજી પ્રસન્ન થયા અને તેમને પાપ મુક્ત કર્યા. આ શિવલિંગ આજે કેદારનાથમાં કેદારેશ્વરથી પૂજાય છે. કુંભકર્ણનો પુત્ર ભીમાસુર ખૂબ જ શક્તિશાળી અને ક્રૂર રાક્ષસ હતો. તેમણે પૃથ્વી અને સ્વર્ગ પર આતંક મચાવ્યો હતો. ભીમાસુરે શિવભક્ત રાજા કામરૂપેશ્વરને કેદ કર્યા. રાજા જેલમાં પણ માટીનું શિવલિંગ બનાવી અને શિવજીની પૂજા કરતા હતા. આ જોઈ ભીમાસુરે ગુસ્સામાં શિવલિંગ પર તલવારથી પ્રહાર કર્યા. તે જ ક્ષણે શિવલિંગમાંથી સાક્ષાત ભગવાન શિવ પ્રગટ થયા. શિવજીએ ભયંકર યુદ્ધ કરી ભીમાસુરનો વધ કર્યો અને દેવોની તેમજ તે રાજાની વિનંતીથી શિવજી ત્યાં જ્યોતિર્લિંગ સ્વરૂપે સ્થિર થયા. જે પ્રકાશના સ્તંભ તરીકે શિવજી પ્રગટ થયા હતા, તેનું પૃથ્વી પરનું કેન્દ્ર કાશી હતું. જગતના કલ્યાણ માટે શિવજી ત્યાં જ્યોતિર્લિંગ સ્વરૂપે સ્થિર થયા, જે કાશી વિશ્વનાથ તરીકે ઓળખાય છે. તે 7મું જ્યોતિર્લિંગ છે. ત્યાં જ્યોતિર્લિંગ સ્વરૂપે તે રહ્યા છે, તેમજ સ્વયં સિદ્ધ સ્વરૂપે પોતાની નગરીમાં પણ પ્રભુ રહ્યા છે. કાશી તથા વિશ્વનાથનું ભક્તિથી નામ જપનાર લોકો કાયમ કર્મથી નિર્લિપ્ત રહી કેવલ્ય પદ એટલે કે મોક્ષ પામે છે. અવિનાશી નગરી છે. એવી માન્યતા છે કે પ્રલયના સમયે પણ કાશીનો નાશ થતો નથી. શિવજી આ નગરીને પોતાના ત્રિશૂલ પર ઉપાડી લે છે. કાશીમાં મૃત્યુ પામનાર દરેક જીવના કાનમાં શિવજી સ્વયં તારક મંત્ર ફૂંકે છે, જેનાથી તે જીવને સીધો મોક્ષ મળે છે. ત્રયંબક નામે શિવજીનો જે 8મો અવતાર થયો છે, તે ગૌતમ ઋષિની ભક્તિ તેમજ ગંગા નદીના પૃથ્વી પરના આગમન સાથે જોડાયેલ કથા છે. ત્રયંબક એટલે કે જેના 3 નેત્ર છે તેવા ભગવાન શિવ, તેથી આ સ્થાનનું નામ ત્રયંબકેશ્વર પડ્યું છે. અને બાકીના બધા જ્યોતિર્લિંગોમાં માત્ર ભગવાન શિવનું જ પૂજન થાય છે, પરંતુ ત્રયંબકેશ્વર જ્યોતિર્લિંગ છે એમાં એક અર્ધ્ય છે, એક ખાડો છે, જેમાં 3 નાના લિંગો આવેલા છે, જે સૃષ્ટિના 3 દેવોનું પ્રતીક છે, બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ. ગૌતમ ઋષિની પ્રાર્થના ઉપરથી ગૌતમી નદીના કિનારે પ્રગટેલ છે. ગૌતમ ઋષિ ઉપરના પ્રેમને લીધે તે મુનિની પ્રીતિને ઈચ્છીને તેમની પ્રાર્થનાથી તેઓ ત્યાં અચળ રહ્યા છે. મહેશ્વરના ઉત્તમ દર્શન તથા સ્પર્શ થવાથી સર્વ કામનાઓ સિદ્ધ થાય છે. તે પછી મુક્તિ થાય છે. શિવજીની કૃપાથી ગૌતમ ઋષિ ઉપરની પ્રીતિથી ગૌતમી ગંગા નામે પવિત્ર નદી ત્યાં રહેલી છે, જે શિવજીને પ્રિય છે. ત્યાર પછી છે 9મું જ્યોતિર્લિંગ, જે વૈદ્યનાથ જ્યોતિર્લિંગ તરીકે ઓળખાય છે. તેની પાછળ લંકાના રાજા રાવણના અહંકાર અને ભક્તિની કથા જોડાયેલી છે. શિવજીના દર્શનની જીદ સાથે જ્યારે રાવણ પોતાનું 10મું માથું કાપવા જતો હતો, ત્યારે શિવજી પ્રગટ થયા અને તેનો હાથ પકડી લીધો. શિવજીએ રાવણના કપાયેલા બધા માથા પાછા જોડી દીધા અને તેને સાજો કર્યો. એક વૈદ્ય એટલે કે ડૉક્ટરની જેમ માથા જોડાવાને કારણે શિવજીનું નામ વૈદ્યનાથ પડ્યું. શ્રાવણ માસમાં અહીં લાખો ભક્તો સુલતાનગંજથી ગંગાજળ લાવીને પદયાત્રા કરે છે અને શિવજી પર જળ ચડાવે છે, જેને કાવડ યાત્રા પણ કહેવાય છે. નાગેશ્વર નામે જે 10મો અવતાર કહેવાય છે, તે પોતાના ભક્તો માટે પ્રગટેલો છે અને દુષ્ટોને સર્વ કાળે શિક્ષા કરે છે. ધર્મનો નાશ કરનાર દારૂક નામના રાક્ષસને મારી તે શિવે પોતાના ભક્ત સુપ્રિય નામના શ્રેષ્ઠ વૈશ્યનું રક્ષણ કર્યું છે. બહુ લીલા કરનાર પરમાત્મા શંભુ લોકોને ઉપકાર કરવા માટે જ્યોતિર્લિંગનું સ્વરૂપ ધરી અંબિકા શ્રી પાર્વતી સાથે ત્યાં વિરાજી રહ્યા છે. નાગેશ્વર જ્યોતિર્લિંગના દર્શન તત્કાળ મોટા પાપોના સમૂહ પણ નાશ પામે છે. શિવજીનો 11મો અવતાર શ્રી રામેશ્વર કહેવાય છે.
ભગવાન શ્રી રામચંદ્રે સ્થાપેલ હોય શ્રી રામચંદ્રનું પ્રિય કરનાર થયેલ છે. ભક્ત વત્સલ શિવજી જ્યોતિર્લિંગ સ્વરૂપે પ્રગટ્યા છે અને તેમણે રામ ઉપર અત્યંત પ્રસન્ન થઈ પ્રેમથી તેમને વિજયનું વરદાન આપી દીધું. રામચંદ્રજીની અત્યંત પ્રાર્થનાથી સેતુબંધ ઉપર જ્યોતિર્લિંગ સ્વરૂપે તે રહ્યા છે. તેમની શ્રી રામે ખૂબ જ સેવા કરી હતી. તેથી તે શ્રી રામેશ્વરનો મહિમા પણ પૃથ્વી પર અદ્ભુત અને અતુલ જાહેર છે. ભક્તોને સર્વકાળ ઇષ્ટકામનાઓ આપે છે, ભોગ અને મોક્ષ પણ આપે છે. રામેશ્વરને ઉત્તમ ભક્તિથી ગંગાજળ વડે સ્નાન કરાવે છે તે જીવન મુક્ત બની જાય છે. એટલું જ નહીં પણ આ લોકમાં દેવોને પણ દુર્લભ એવા સર્વ ભોગો ભોગવી છેવટે તે મનુષ્ય ઉત્તમ જ્ઞાન પ્રાપ્ત કરી અને મોક્ષ પામે છે. શિવજીનું 12મું અને અંતિમ જ્યોતિર્લિંગ એટલે કે ઘુષ્મેશ્વર. ભક્તવત્સલ ભગવાને અનેક લીલાઓ કરી છે અને ઘુષ્માને આનંદ આપ્યો છે. ઘુષ્માનું પ્રિય કરનાર તે પ્રભુ દક્ષિણ દિશામાં દેવશૈલ પર્વતની પાસે સરોવરમાં પ્રગટ્યા છે. ઘુષ્માના પુત્રને સુદેહ્ય નામના દૈત્ય મારી નાખ્યો હતો, પણ ઘુષ્માની ભક્તિથી સંતુષ્ટ થયેલ ભક્તવત્સલ શંભુજીએ તેમની રક્ષા કરી અને તે પરમ શિવભક્ત ઘુષ્માએ પ્રાર્થના કરી. તેથી તે કામનાદાયી શંભુ ત્યાં સરોવરમાં જ્યોતિર્લિંગ સ્વરૂપે પ્રગટ થયા અને ઘુષ્મેશ્વર નામે બિરાજે છે. તે શિવલિંગના દર્શન કરી ભક્તિથી તેની પૂજા કરી મનુષ્ય આ લોકમાં સર્વ સુખ ભોગવે છે અને પછી મોક્ષ મેળવે છે. તો આ હતી 12 જ્યોતિર્લિંગના અવતારોની કથા જે શિવપુરાણમાં શતરુદ્ર સંહિતામાં વર્ણવવામાં આવેલી છે. જે મનુષ્ય આ સંહિતાનો નિત્ય પાઠ કરે છે અથવા સાવધાન થઈને કાયમ શ્રવણ કરે છે તેમની સર્વ કામનાઓ પૂર્ણ થાય છે અને તે મોક્ષ ગતિ મેળવે છે. તો મિત્રો, ધર્મ અને સંસ્કૃતિની આવી જ વિવિધ બાબતો જાણવા માટે મારી ચેનલ સાથે જરૂરથી જોડાજો. તમારા મિત્રો સાથે મારા વિડીયો શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને હા, કોમેન્ટમાં હર હર મહાદેવ લખવાનું ભૂલશો નહીં. જય શ્રી કૃષ્ણ, જય માતાજી, મહાદેવ હર.